હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 11મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાંથી સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને એક ક્વેશ્ચન પૂછીશ, જેનો આન્સર આપ સૌએ લખવાનો છે કોમેન્ટની અંદર. અને ખાલી આન્સર નથી આપવાનો, આ ટોપિક વિશે આપણે જેટલું પણ ડિસ્કશન કરેલું છે એ બધું જ તમારે જેટલું પણ યાદ આવે એટલું કોમેન્ટમાં મૌખિક લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો સૌ પહેલા ક્વેશ્ચન એવો છે કે ભારતના નાયબ ચૂંટણી કમિશનર તરીકે હાલમાં જ કોની નિયુક્તિ થઈ છે? હમણાં જ ભારતની અંદર નવા નાયબ ચૂંટણી કમિશનર બન્યા છે. ઓપ્શન તમારી સામે છે, બરાબર? તમારે આન્સર આપવાનો છે કોમેન્ટમાં. શરૂ કરીએ વિડીયો 11મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ આનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું? તો કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ છે એનું આયોજન હાલમાં જ થયેલું, અને આ શ્રીલંકામાં નથી થયેલું, આ થયેલું છે ભારતમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. ભારતમાં કઈ જગ્યાએ થયેલું છે? ભારતમાં થયેલું છે કેરળના કોચી ખાતે. તો હાલમાં જ છે આ કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ છે એનું આયોજન ભારતમાં કેરળ રાજ્યના કોચી ખાતે કરવામાં આવેલું છે. 2022ના રોજ કેટલામું કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ છે? તો કે છઠ્ઠો. તો છઠ્ઠી આવૃત્તિ છે જેનું આયોજન હમણાં જ કરવામાં આવેલું છે. કયા કયા દેશો આની અંદર જોડાય છે? તો આની અંદર માલદીવ્સ, મોરેશિયસ, શ્રીલંકા અને ભારત, આવા બધા દેશો છે આની અંદર જોડાય છે. બાકી આ જે કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ છે તો એમાં બે દેશો ઓબ્ઝર્વર દેશો તરીકે રહેલા હતા. આ ઓબ્ઝર્વર દેશોનું નામ શું છે? તો કે બાંગ્લાદેશ અને સેશેલ્સ. આ બે દેશો છે, બરાબર, એ આમાં ઓબ્ઝર્વર દેશો તરીકે જોડાયેલા હતા. અને બાકી ભારત તરફથી આમાં પ્રતિનિધિત્વ કરેલું ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર વિક્રમ મિસ્ત્રીએ. એકચ્યુઅલમાં ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરની જ મીટિંગ હતી. તો દરેક દેશોના ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરમાં આવેલા, તો ભારત તરફથી ગયેલા વિક્રમ મિસ્ત્રી, બરાબર. આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તો અજીત ડોવાલ છે, પણ ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે એમાં લગભગ 4 જણા છે ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરની અંદર. એમાંથી વિક્રમ મિસ્ત્રી ભારતનું પ્રતિનિધિત્વ કરેલું. શ્રી સુધકર દલેલા હાલમાં જ કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયેલા છે? તો ઓપ્શન આપેલા છે તમારી સામે. તો સુધકર દલેલા છે હાલમાં જ નિયુક્ત થયા છે ભૂટાનની અંદર ભારતના નવા રાજદૂત તરીકે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભૂટાનની અંદર ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે શ્રી સુધકર દલેલા. શ્રી સુધકર દલેલા છે એ ભૂટાનની અંદર ભારતના નવા રાજદૂત બનેલા છે. 1993ની બેચના IFS અધિકારી છે. ઓકે. બાકી થોડા ઘણા રાજદૂત છે, છેલ્લા લગભગ હું તમને કહું તો 10 થી 15 દિવસમાં જ આ બધા નિયુક્ત થયા છે. આ બધાનું એક વખત રિવિઝન કરાવી દો, બરાબર. તો એમાં સૌથી પહેલા વાત કરું તો રિપબ્લિક ઓફ હૈતી. રિપબ્લિક ઓફ હૈતીની અંદર ભારતના નવા રાજદૂત બન્યા છે શ્રી રામુ અબ્બાકની. શ્રી રામુ અબ્બાકની, તો એ ભારતના નવા રાજદૂત બન્યા છે રિપબ્લિક ઓફ હૈતીમાં. રિપબ્લિક ઓફ પેરુમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યા? પેરુમાં બન્યા છે વિશ્વાસ વિધુ સંકલ્પ. વિશ્વાસ વિધુ સંકલ્પ આ પેરુમાં ભારતના નવા રાજદૂત બન્યા છે. અને રિપબ્લિક ઓફ તુર્કીની અંદર છે, તુર્કીએ બધાનું પોતાનું નામ બદલી નાખેલું છે. તુર્કીની જગ્યાએ તુર્કી એ કર્યું છે. તો રિપબ્લિક ઓફ તુર્કીની અંદર છે ભારતના નવા રાજદૂત બન્યા છે શ્રી વિરેન્દ્ર કુમાર પોલ. કેટલી માહિતી આમાંથી તમારે યાદ રાખવાની થાય, જેટલા પણ હમણાં જ લેટેસ્ટ રાજદૂતો નિયુક્ત થયા છે એ બધા જ આની અંદર તમારી માટે આવી ગયા છે. તો જે લોકો જીપીએસસી ની તૈયારી કરે છે એના માટે આ ખાસ બહુ જ અગત્યનું છે. એક પોઈન્ટ તમારા માટે અગત્યના છે. હાલમાં જ વર્લ્ડ પોપ્યુલેશન ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વર્લ્ડ પોપ્યુલેશન ડે આજે જ છે, વિશ્વ જનસંખ્યા દિવસ. દર વર્ષે 11મી જુલાઈએ ઉજવાય છે. તો ઓપ્શન ડી આપણો આન્સર હશે. હાલમાં જ છે આ વિશ્વ જનસંખ્યા દિવસ અથવા તો વર્લ્ડ પોપ્યુલેશન ડે 11 જુલાઈ 2022ના રોજ ઉજવાયેલો. સૌથી પહેલી વખત
1989 ઉજવાયેલો વિશ્વ જનસંખ્યા દિવસ છે. તો સૌથી પહેલી વખત છે 1989 ઉજવાયેલો. 2022 માટેની થીમ શું છે? 2022 માટે થીમ આ વખતે આ બહુ મોટી રાખી છે. બરાબર, હવે તમારે આમાંથી શું યાદ રાખવાનું ખબર છે? અ વર્લ્ડ ઓફ 8 બિલિયન. બરાબર, ખાલી એટલું યાદ રાખશો તો પણ આના ઉપરથી તમે થીમનો આન્સર લખી શકશો. અ વર્લ્ડ ઓફ 8 બિલિયન ટુવર્ડ રિઝિલિયન્ટ ફ્યુચર ફોર ઓલ, હાર્નેસિંગ ઓપોર્ચ્યુનિટી એન્ડ એન્શ્યોરિંગ રાઇટ એન્ડ ચોઇસ ફોર ઓલ. તો આ થોડીક લાંબી થીમ છે, બરાબર, પણ તમે માત્ર એટલું પહેલું સેન્ટેન્સ યાદ રાખો તો એના ઉપરથી તમે થીમ છે એને માર્ક કરી શકો છો. ઘણી વખત છે આવી મોટી થીમ હોય તો એમાં શરૂઆતનું આટલું જે પોઈન્ટ હોય છે એ જ થીમ તરીકે આપે છે ઓપ્શનની અંદર. બરાબર, તો આ ખાસ યાદ રાખીશું. ત્યાર પછી વર્લ્ડ પોપ્યુલેશન ડે છે. ઓકે, તો એની ઉજવણી કોણ કરે છે? સંયુક્ત રાષ્ટ્ર આની ઉજવણી કરે છે. અને 2019 ની અંદર છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્લ્ડ પોપ્યુલેશન રિપોર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એમાં 2010 થી લઈને 2019 સુધીમાં ભારતનો જે વસ્તી વૃદ્ધિ દર છે એ 1.2% રહેલો હતો. બરાબર, કેટલો રહેલો હતો? 1.2%. બરાબર, આ ખાસ યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મિશન કુશળ કર્મી શરૂ કરવામાં આવેલું છે? મિશન કુશળ કર્મી છે આ કન્સ્ટ્રક્શન વર્કર માટે છે. અને આ કોણે શરૂ કર્યું છે? દિલ્હીની સરકારે. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે. તો યાદ રાખીશું આપણે, દિલ્હીની સરકારે શરૂ કર્યું છે મિશન કુશળ કર્મી. કોના માટે? તો કે કન્સ્ટ્રક્શન વર્કરને. હા, ખાસ એટલું યાદ રાખવાનું છે, કન્સ્ટ્રક્શન વર્કર માટે મિશન કુશળ કર્મી શરૂ કર્યું છે દિલ્હીની સરકારે. બાકી થોડા ઘણા ચર્ચામાં રહેલા મિશન આપણે અભ્યાસ કરી લઈએ. મિશન અરોમા પર્પલ રિવોલ્યુશન છે એને પ્રોત્સાહિત કરવા માટે હતું. કેપસ્ટોન મિશન હમણાં જ વાત કરી હતી, નાસાનું ચંદ્ર મિશન છે. અને એક ઓપરેશન નાર્કોસ વિશે વાત થઈ હતી, નશીલા પદાર્થોની હેરફેરને રોકવા માટે રેલવે પ્રોટેક્શન ફોર્સે શરૂ કરેલું હતું. આટલા અગત્યના મિશન અને ઓપરેશન હતા જે તમારે યાદ રાખવાના છે. હાલમાં જ સ્વનિધિ મહોત્સવનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું? આ કરેલું પ્રદીપસિંહ પુરીએ. ઓપ્શન સી આપણો આન્સર થશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના મંત્રી છે પ્રદીપસિંહ પુરી. એમના દ્વારા આ સ્વનિધિ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હવે આ સ્વનિધિ મહોત્સવ શેના માટે છે? પીએમ સ્વનિધિ યોજનાનું તમે નામ સાંભળેલું છે. સ્ટ્રીટ વેન્ડર માટેની યોજના છે પીએમ સ્વનિધિ. તો આખો મહોત્સવ છે એના માટે છે સ્વનિધિ મહોત્સવ. બરાબર, તો પીએમ સ્વનિધિ છે એમાં સ્વનિધિનું નામ પૂરું નામ શું થાય? પીએમ નું તો ખબર જ પડે, પ્રધાનમંત્રી, પ્રાઇમ મિનિસ્ટર. સ્વનિધિનું નામ શું છે? સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર ભારત નિધિ. આ ખાસ યાદ રાખીશું. અને આ યોજના છે 1 જૂન 2020 ના રોજ શરૂ કરવામાં આવેલી હતી. ક્યારે શરૂ થઈ હતી? 1 જૂન 2020. આ પણ યાદ રાખીશું આપણે. હાલમાં જ જાહેર થયેલા આઈસીસી ટેસ્ટ રેન્કિંગ 2022માં કયો દેશ પ્રથમ ક્રમ પર રહેલો? આઈસીસી ટેસ્ટ રેન્કિંગ 2022માં પ્રથમ ક્રમ પર રહેલું છે ઓસ્ટ્રેલિયા. બીજા ક્રમ પર આપણો દેશ ભારત છે. ત્રીજા ક્રમ પર સાઉથ આફ્રિકા. ચોથા ક્રમ પર ઇંગ્લેન્ડ છે. તો ઓસ્ટ્રેલિયામાં પહેલા ક્રમે રહેલું. આપણો આન્સર છે ઓપ્શન એ. ઓસ્ટ્રેલિયાનું સ્થાન પ્રથમ ક્રમ પર છે, ભારત બીજા ક્રમ પર છે. ઓકે, બેસ્ટમેનમાં પહેલા ક્રમે કોણ રહેલું આ ટેસ્ટ રેન્કિંગની અંદર? ટેસ્ટ રેન્કિંગમાં બેસ્ટમેનની અંદર ઇંગ્લેન્ડના જો રૂટ છે પહેલા સ્થાને છે. બોલરની અંદર છે ઓસ્ટ્રેલિયાના પેટ ક્યુમિન પહેલા સ્થાને છે. બોલરની રેન્કિંગની વાત કરીએ તો ત્રીજા ક્રમે આપણા ભારતના ખેલાડી છે રવિચંદ્ર અશ્વિન બીજા સ્થાને છે બોલરમાં. અને ત્રીજા સ્થાને છે જસપ્રીત બુમરાહ. ઓલરાઉન્ડર કેટેગરી છે આની અંદર ટેસ્ટ રેન્કિંગમાં. તો આ ઓલરાઉન્ડર કેટેગરીની અંદર પહેલા ક્રમે છે આપણા ભારતના રવિન્દ્ર જાડેજા. આ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના છે આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાંથી. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એને પોતાના રાજ્યમાં નવી ઇલેક્ટ્રિક વાહન નીતિ જાહેર કરેલી છે? નવી ઇલેક્ટ્રિક વાહન નીતિ જાહેર કરી છે છત્તીસગઢની સરકારે. ઓપ્શન બી આપણો આન્સર હશે. હાલમાં જ છત્તીસગઢની સરકાર છે એણે નવી ઇલેક્ટ્રિક વાહન નીતિ જાહેર કરેલી છે. આ વાહન નીતિ છે એ કુલ કેટલા વર્ષ માટે લાગુ રહેશે? તો કે 5 વર્ષ માટે લાગુ રહેશે. અને આમાં લક્ષ્યાંક શું રાખેલો છે? તો નવા જે રજીસ્ટ્રેશન થનાર ઇલેક્ટ્રિક વ્હીકલ છે તો એમાંથી 15% વાહનો છે એ ઇલેક્ટ્રિક વાહન છે એને રજીસ્ટર કરાવવાનો લક્ષ્યાંક છે. નવા જેટલા પણ હવે રજીસ્ટર થશે
તો એ કુલ વાહનોની સંખ્યાના કેટલા તો કે 15% છે એ આવનારા 5 વર્ષની અંદર છે ઇલેક્ટ્રિક વ્હીકલ હોવા જોઈએ એવો લક્ષ્યાંક છે. બાકી છત્તીસગઢના મુખ્યમંત્રી છે ભૂપેશ બાઘેલ, રાજ્યપાલ છે અનુસુઈયા ઉઇકે. હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તો એમણે કયા સ્થળેથી સ્ટેચ્યુ ઓફ પીસ છે એનું ઉદઘાટન કરેલું છે? તો સ્ટેચ્યુ ઓફ પીસ નું ઉદઘાટન કરેલું છે જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે એ જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી છે એમણે આ સ્ટેચ્યુ ઓફ પીસ છે એનું ઉદઘાટન કરેલું છે. તો હવે ભારતની અંદર આવા ઘણા બધા સ્ટેચ્યુ થઈ ગયા છે, તો થોડુંક તમને એનું ક્વિક રિવિઝન કરાવી દો અને આ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. આવા કેટલાક ક્વેશ્ચન છે પરીક્ષાની અંદર પૂછાઈ જતા હોય છે. તો સ્ટેચ્યુ ઓફ પીસ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી છે, સ્ટેચ્યુ ઓફ વનનેસ છે, આવા ઘણા બધા સ્ટેચ્યુ ભારતની અંદર થઈ ગયા. કયું ક્યાં આવેલું છે અને કોની પ્રતિમા છે એ ખાસ યાદ રાખવાનું છે. સ્ટેચ્યુ ઓફ પીસમાં છે સ્વામી રામાનુજાચાર્ય અથવા તો સંત રામાનુજાચાર્ય છે એની પ્રતિમા છે. બરાબર. આમનો જન્મ ક્યાં થયેલો હતો? ભારતના તમિલનાડુ રાજ્યની અંદર થયેલો હતો સંત રામાનુજાચાર્યનો. ઓકે. એક સ્ટેચ્યુ ઓફ યુનિટી છે આપણા ગુજરાતમાં છે, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે, 182 મીટર ઊંચી છે, ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલી છે. એના પછી છે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, આ સંત રામાનુજાચાર્યની પ્રતિમા છે. આમાં પણ જો ધ્યાન રાખજો, સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી અને સ્ટેચ્યુ ઓફ પીસ આ બંનેમાં સંત રામાનુજાચાર્યની પ્રતિમા છે. આ 216 ફૂટ ઊંચી છે, તેલંગાણાની અંદર આવેલી છે અને તેલંગાણામાં કઈ જગ્યાએ? હૈદરાબાદમાં. અને સ્ટેચ્યુ ઓફ વનનેસ છે આદિ શંકરાચાર્યની પ્રતિમા છે, 108 ફૂટ ઊંચી છે, મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર ખાતે આવેલી છે. આ જેટલી પણ પ્રતિમાઓ છે અહીંયા લિસ્ટ આપેલું છે, એમાંથી એકાદી 100% પૂછાશે અથવા તો જોડકું આવી જશે. ચાલો એના પછી વાત કરીએ, નોકિયાના ઉત્કૃષ્ટ કેન્દ્ર છે એની સ્થાપના માટે ભારતની કઈ કંપની સાથે કરાર કરવામાં આવેલા છે? તો આના માટે કરાર કર્યા છે ભારતની IISc બેંગ્લોર સાથે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે IISc બેંગ્લોર છે, તો એને નોકિયાના ઉત્કૃષ્ટ કેન્દ્ર સ્થાપવા માટે એની સાથે કરાર કરવામાં આવેલા છે. તો હાલમાં જ છે આ IISc બેંગ્લોર સાથે કરાર કરેલા છે નોકિયાના ઉત્કૃષ્ટ કેન્દ્રની સ્થાપના કરવા માટે. હવે થોડુંક IISc બેંગ્લોર છે બીજા પણ બે કારણોના લીધે ચર્ચામાં હતું. એક તો ઓટિઝમથી પીડિત બાળકો છે એને અભ્યાસ કરવા માટે IISc બેંગ્લોર છે એણે એક હ્યુમેનોઇડ રોબોટની રચના કરેલી હતી. તો આ પણ યાદ રાખીશું. હ્યુમેનોઇડ રોબોટ છે ઓટિઝમથી પીડિત બાળકોને અભ્યાસ કરવા માટે બનાવેલો હતો IISc બેંગ્લોરે. અને એક IISc ના વૈજ્ઞાનિકો છે IISc બેંગ્લોરના, તો એણે સોલિડ સ્ટેટ બેટરીનું નિર્માણ કરેલું જે ઝડપથી ચાર્જ થઈ શકે છે. બરાબર. તો આ બે કારણોના લીધે IISc બેંગ્લોર ચર્ચામાં હતું. વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ગુજરાતના કયા જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે? આ હમણાં ગઈકાલે પણ વાત કરેલી હતી, સુરત જિલ્લામાં આયોજન કરેલું છે. તો આન્સર આવશે સુરત. સુરત જિલ્લામાં આનું આયોજન કરવામાં આવેલું છે. ઉદઘાટન આની અંદર છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશેષ સંબોધન પણ કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે ગુજરાતના કયા જિલ્લા ખાતેથી છે સોમપીપાલિયા સિંચાઈ યોજના છે એનું ખાતમુહૂર્ત કરેલું છે? સોમપીપાલિયા સિંચાઈ યોજના રાજકોટ ખાતેથી એનું ખાતમુહૂર્ત ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલું, ગુજરાતના મુખ્યમંત્રી. 36માં નેશનલ ગેમ્સ ગઈકાલે પણ વાત કરેલી હતી, એનું આયોજન ગુજરાતના કેટલા શહેરોમાં થશે? તો આનું આયોજન થશે ગુજરાતના 6 શહેરોમાં. 6 શહેરોના નામ ડિક્લેર કરી દીધા છે હમણાં જ. તો એમાં અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીનગર, રાજકોટ અને ભાવનગરનો સમાવેશ થાય છે. તો આ 6 શહેરોમાં આનું આયોજન કરવામાં આવશે 36માં નેશનલ ગેમ્સનું. એની પહેલાના 35માં ક્યાં થયેલા હતા? 35માં થયેલા હતા કેરળની અંદર. આ પણ ખાસ યાદ રાખીશું આપણે. ચલો તમારે મને કહેવાનું છે 37માં, પછી 38માં અને 39માં. બરાબર. આ જે નેશનલ ગેમ્સ છે, આ 3 નેશનલ ગેમ્સ મેં ગઈકાલના વિડીયોમાં જ કીધેલું હતું. આનું આયોજન કયા રાજ્યમાં થવાનું છે એ ખાલી તમારે મને કહેવાનું છે. બરાબર. શિન્ઝો આબે સૌ પ્રથમ વખત જાપાનના પ્રધાનમંત્રી ક્યારે બનેલા હતા? હમણાં જ એમની ગોળીમારી હત્યા કરવામાં આવેલી. 9 જુલાઈનો જે દિવસ છે એ ભારત સરકારે રાષ્ટ્રીય શોક દિન તરીકે જાહેર કરેલો હતો. બરાબર. 9 જુલાઈનો દિવસ, એક દિવસ માટે રાષ્ટ્રીય શોક પાડેલો. કેટલા દિવસ માટે પાડેલો? તો એક દિવસ માટે. બરાબર. જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી હતા. સૌથી પહેલી વખત એ પ્રધાનમંત્રી ક્યારે બનેલા હતા જાપાનમાં? તો કે 2006માં. 2006માં જાપાનના સૌથી પહેલી વખત તેઓ પ્રધાનમંત્રી બનેલા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અક્ષય પાત્ર અને
મધ્યાહન ભોજન યોજના છે એને કયા સ્થળેથી લોન્ચ કરવામાં આવેલી? લોન્ચ કરેલી ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી. તો ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી લોન્ચ કરેલી. એસોસિએશન ઓફ ઇન્ડિયન યુનિવર્સિટીઝ એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? નવા અધ્યક્ષ બન્યા છે સુરંજન દાસ. આન્સર આવશે સુરંજન દાસ. ભારતીય ઉદ્યોગ પરિસંઘ એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો આ બન્યા છે આર દિનેશ. ભારતીય ઉદ્યોગ પરિસંઘના નવા અધ્યક્ષ બનેલા છે. વિડીયો 11મી જુલાઈનો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 12મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર.